Coming soon, SK Comedy King Haripura team. હવારે હું મકાઈ લેવા ગયો અને પેલા થોથા જેવા છે રે આમ શાપ હળી ગયા છે મકાઈ નો રાખી રાખીને અને કે હું છોકરા કજી બે મકાઈઓ માંગ્યો તમારા બે મકાઈઓ ના શું કરવાનું મારે કેજો અને આમ ઓમ આખો દન ઓમ શેકલાને દોણો નહીં ખાજે મકાઈમાં શું કરવાનું આ તો ગમે જ થાય એરિયાને ઠેલી ભરી ચોરી કરી લેવો એ આ બોર્ડ ઓર રાખે પેલા બોર્ડ પેલું એ કર્યું શો હજી ઓર રાખવાનું 12 વાગે તો ઓર રાખે ગમે તે કરીને મકાઈ ઉઠાઈ આપતો દેજો હા ગમે તેમ ભલે આમ હળી જેવા પણ સોતા કાઢી ના વાત તો બધા મકાઈ ઉઠાઈ લો તો ગમે જેટલી ઓર રાખે ને પણ સોડી તો કળીએ કરું એ ખેપતા નથી એમ બે શેર તો દહે મકાઈ લે પણ નહીં આવું ખડો તો જોવા દે કળું એક કળું સોડી આ બોર્ડ આવતું પેલા બોર્ડ હતું ખરા આ બોર્ડ આવતું પેલા બોર્ડ હતું સોડી કળું ખડો એ મોસાલે હે જ નહીં સારું ગમે તે વાળો એ ઓમ મકાઈ બે છે ને ઓમ બે ને મોટો મકાઈ બે હશે ના ભલે હળી જેવા પણ એને બીવરાવું એ ખરો અને મકાઈ સોડી તો કરી દીધી પછી ભૂંડા છે નુકસાન એટલું કરું ભલે ને પણ મકાઈ હાલ્યો હું દંડ મકાઈઓ માગે માણસ એકમ કેમ બે મૂક્યા કણ નહીં બે હે ના ગમે તે કરી સોડી તો કડું આજુ ભલે આમ ખુંદરી માંડી ભલે મારો હા અરે જો સોડી તો કરું જ નહીં ના મેલું સોડી કરે આજે તુબા તો મગજ વગરનો માણસ તો દાળીઓ બાળીને કાપી નાખ પગ બુંડ છે કરી પેલા જોતા આવું અને પછી જોવું હાડું શીખ અને પછી શેમ્ભુબા ને અને ભૂતબા બી હમ બોલી જાવ એટલે હળો મકાઈ જબ્બર છે તે એ થોડો રહી જાય ને થોડો હું લઈ જાઉં ઘઉં તો થોડા જ બાકી છે આ સોળો બૂમો પાડે કે હિતુબાની થી મકાઈ લેતા હા સોળો એરી હાણો છે આ હિતુબા વાળી નવાઈની મકાઈ વાવી હોય એક મકાઈ ને હાલતા સોળો ને ખાવા બોલે ગમે તે થઈ જાય આજે અડધી રાતે જવું ને સોડી તો કરવી જ પડે મકાઈ સોળો ને હવારે ખવડાવીને ઘઉં વઢાઈ દઉં ગમે તે રીતે મકાઈની સોડી તો કરવી જ પડે ભલે હિતુબા ના લે સોળો બાપરા મકાઈ ને હાલતા આ મકાઈ ઓલે તો બાપરો ઘવે નહીં વાટતો મૂકી દો અત્યારે વાટજો એટલે કે બાપા મકાઈ ખવડાવો તો જ અમે ઘઉં વાટે આજે સોળી કરીને મકાઈ લાવીને કરીને ઘઉં વટાઈ દઉં હવારે ખેતરવા તો પડે કે સોળો ને એમ કરી ઘઉં વટાઈ દે આવડ હાથે ખાઈ લીધું છે મને ખરવા દે કીધું મકાઈ ખાઈ જવા દે મકાઈ સોળી થઈ જાય છે પેલા સંજુભા તેદાર વાળી મકાઈ મારખંડ બે મકાઈ વાળી આવતો હે હું એમને મકાઈ થોડી આવડી મોટી થઈ જાય કોઈ તો પાછા સુરો તો મકાઈમાં હન થઈ ગયો છે મકાઈ તોડવા કાઢી સંજુભાની ખાસ ધ્યાન રાખવું પડે રામણ ક્યાં રાતે મકાઈ ચોરી કરી દઉં આવા તો દેવન છે આવું છે મકાઈ ચોરી કરવા એમને મકાઈ આપણી મોટી નહીં થઈ જતી એટલે મહેનત કરી જવાના પાછળ ના બચે તો દોણા પર હવા નહીં હમીર મકાયો મારી મળતો હે મકાયો ના મળે મકાયાની વાત જ ના કરવાની લાગે આવી ગયો લાગે છે આયા લાગી છે હીટર મોટશે જાણે ખાવા ગયા તો મકાઈ કરી તો આમ લાકડા જેવો થઈ ગયો હું કઈ ને આ જો કાકડી જેવું હા ખરું થઈ ગયા ને તોડી ગયું તો આ સોડતું તો કે હરો લાઈટો કરીને જોવો છે ને કત્તીએ પેલું રાખ્યો નહીં આ જો કા શું કરવાનું કત્તી આગો પાછા મકાઈ લઈ લ્યું પણ આ જો કા મકાઈઓ ઘણા છે દે જોણા શું કરે છે કચ્છી ખબર પડતી નહીં હળું કાઠું કોમ છે હા તો શંભુબાને બોલાવવા પડી કોક કરીને ખેતરો તો પડે જ ગમે તે કરી આ બોડો પેલા બોડો છે કોક તો કારણ કરવું કે ઢેપો નાખું કોક તો કરું જ ના કોક તો કરું જ જોઈ જતા તો ઘાટ થાય
કોઈ આવે તો શું છે ભાઈ મકાન ચોરી કરવા ભૂલ્યો છે આપણો ભૂલ્યો તો હો ના હોવાનો ના હારા છોડતો ને હા કે ભૂલ્યો કરી હજુ તો અંદર બોલી છે હા માથાડો હાડો પૈસા કરે છે હા ના હારું જોકે મકાઈ બી હશે ને મોટો પેલો સોળ જતો નહીં ના તો જમણ અતાળી જતો રહો આજે શંભુ બાબા સમજાઈને શાંતિ ના બે હું આ તો મને સારું કંટારો કર હે જો હાથ મંડ્યો છે ચાલ નહીં મેં લેવા તું હા મને તો દેવસા ઢેપો મેં બૈરામ વાગ્યો માં મને ના શંભુબાને મળું શંભુબા હોય ગ તો રાગ રોજ હોત પડે છે ને દારૂ ગોઠ થઈ જાય છે મને તો ટેન્શન આવે છે તો શંભુબા ઓ શું હેડે હું તો આમ જતો તો ઓટો મોટો મારો શું બોલજો શું ઉપરા કે હા તું કહું છું યાર હું કીધું બાજુ મળે તો ગામમાંથી વળી આ ઘઉં બહુ વઢાઈ જાય છોડો વળી વાત તો હું તો માથી હા તમે મારે 100 રૂપિયા શ્રી હું તમારે એકલો થોડું રિહાણું આ અત્યારે ઘઉં વાટવાના છે 100 રૂપિયા મકાઈ ખવડાય ને તો જ ઘઉં વાઢ્યું હું કીધું આપણો છે ને પેલો 100 મકાઈ વાળ તો 2 દાન ચીપી દઉં પણ મકાઈ કે નાઈક ના કોણ આપેલો કેપટો નહીં થોથાયો શું લઈ ગયો સાબમ એટલે હું એમ કીધું કે તમે ને આપણે બે સોળી કરવા જીએ તમે યાર સોળી તો મને બીક લાગે ભલા માણસ અત્યારે ઈમાનદારીનો જમાનો નહીં તમે હેડો તો મને ખબર છે ઈમાનદારી નહીં અત્યારે બધા સોડીસ કરશે પણ હું કીધું ચોખ્ખો અંતાઈ રહ્યો હોય કે મારી સોડીઓ કાઢ નાખી આપણે બે હોય પછી જોયું છે તો મકાઈ ખાવું છે ખાવાનું તો મને ગવડ શું કીધું છે મકાઈ લઈને આવતો જ ઘરમાં આવજો ને ખાવતા ગમે મારે તો કીધું છે થોડો એક મકાઈ હવાળે ખવડાવ્યો ને તો જ આ ગવડ આવે ને નીકળજો હું કહેતો હતો તમે શું કહીને અડધી રાતે હું વાત કરું હા પેલો સોર મકાઈના ફરતા હું સોરા કાંઈ મન બે મકાઈ લઈ લ્યું હા પણ હું તો ભૂંડના અવાજ કાઢવા પડ્યા કંટાળીને બૈરામ બે ઢેપો પેલા ભૂંડ કરીને એવું નાઠો કીધું માગ્યો હકતા તમને તો ઢેપો હું કીધું હા આપણે બેસીએ ગમે તે મકાઈ લે તમે આ બધું ભૂંડનો અવાજ કાઢ્યો પેલું બધું સોરી કરી લ્યું પણ એવું બધું ભૂંડો અવાજ કાઢતો ના બેઠો છું પણ હેડો ગવે કઈ એકાદું મકાઈ ના શો ખાંતાઈ રહ્યો મારા ને હે મકાઈ ને ખાવ ઘઉં ની વઢાય તો મહા વાળે મજૂરી લાઈન ઘઉં વઢાઈ દે પણ મારું મને તઈ બારું ભરે હું મોઈ જો બસ હાલ લે હેડો હાડું ના માર પડે તો માર પડે તો સોડી નહીં કરી મોઈ આવી કરતા કણ ખોરો વાળી સોડી મેલવાની તમે ના જો માળો કરવા મોહ વઈ ગયો તો કશું ના આવા બે તો પગ યાર બીક લાગે છે ઘઉં પલળી જાય વરાદા આ બાળ હા બે મકાઈઓ કાજી ઘઉં પલળી જાવ તે હેડો હું મકાઈ લેવા જાઉં છું હું કીધું ગમે તે રીતે હવાએ છોડો મકાઈ મૂકો તો ખરા હું આવું તો દી નાઈ જાઉં કોઈ આટલા સુધી આવ્યો છું મને હાવ તો મને વાત તો હું ચોરી સંજબા જિંદગીમાં પહેલી વાર ચોરી કરવા જો નીકળ્યો છો તમારા હંગાતી ભલે મકાઈની ખવાય ચાલે મને ખાવાનો કરો ખાવાનો તો ત્યાં ચોરોરી હંગે ભલા માણસો ને લઈ જઈને એવો વેટાર આવો છે કે મકાયો મુખ્યો ને તો આખા તમે હા કહો આ ક્યારે કદી જિંદગીમાં છોડી નહીં કરી પણ આ બૈરા પહાટ લઈને ટાટા કરી ના ખાવ અરે હેડો અરે હું કહું છું
આ સુધી મારા બાપાએ કદી છોડી નહીં કરી મધી યાર બહુ એ ધીરે ધક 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 અરે ધક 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 આ જો આ અબે જો સાલે. જો એ મોય મું જવાનું તમે હેડ જોઈ યાર માથા કોટ હા વઈ જતો પેલો વઈ કરતા જોઈ જાવ તો બે ઓની પથારી થી આપણે તો હેડ હેડ જતા રે એમ નામ તો હું બોલે અરે પણ હેડો ને મકાયું ખાવાનું તો મકાયું ખાવું ને પાછું હેડજો તો હેડો જાણું અલ્યા બુરબા આ મકાઈ જોઈ લાય સંજીબા ઓમુ ભારો એ માળ તે માર સોરા થઈ જાય ગવવા થઈ જાય એ મન હાલ દે મકાઈ મકાઈ માલ તો હા ચમ હાલ તો માર સોરા ને ગવવા થઈ જાય માર હવાળી આ લાયા કે શું એ તું પાણી થી ત્યાં મેં તમે એક કામ કરો આ મકાયું મેલ દેશો અને બીજું લઈએ તો એને ચોરી કરવા જઈએ શું કેવું તમારું અરે પણ હા કોણ રાખવા હાલે સકું ને કદી બાળી નહીં મકાયું જેવું છે એતરનું હું વાત કરો છો તમે ખાલી પેલો બાજુના ઘેર બે દોણા ખાતા હતા ને હા હવે એક મેઠું લાગે છે કે હા સપકો આવડો ના આવડો મકાય બેઠો હું વાત કરો એક તો કીધું કે ચોરી જ કરવી જોબળો અત્યારે પ્રેમથી ને હેમંત તો હાથો થાય એવો તો એ કેવો થઈ ગયો ખબર છે હાથો થાય એવો એ થઈ આ જોજો આપણે બે દસ વાર ભલા આ મારા મોટા પોણી છે ભાઈ અરે મારા મોટા પોણી આપણે જતાડી ગયા આ તો તવાઈ ગયો મોટામાં પોણી આવે છે મોટામાં તું થશે યાર અરે હાર હાર એ ભૂખા મૂકી આપણે તું અમારો હું જોઈને નહીં ભાઈ ઘેર જતો રહેજે આ મને પોણી આવે છે થેન્ક પાવાના તમે કાં થઈ ગયા લડે થઈ ગયા થોડી ના બદલા ચોરે નહીં ભલા મોણા બધી તૈયાર આતો નવાઈનું મકાઈ ખાય અરે શંભુબા એ શંભુબા મોહુ કીધું ભલા મોણા કા મળે ના કે નહીં મારા મકાઈ કામું તો નાના હેડો તમે વન કાઢો યાર એ તો સંજીબા તમે વન કાઢો યાર મને તો વોમેટ જેવું થાય છે યાર મકાઈ નહીં ખવાય ચાલે એટલે ભલા મોણા ગોડો થાતો યાર હું ગોળો જા આવું ગોળો તો કે એટલે હું ને વન મકાઈ વાળી હું પૂછું દિન હેડો પેલો હશે ને હા હે વન તમે અરે સાની યાર તું કોણ મિલ લેવ તો હું મિલ લેવ તો કમ હોય કઈના દોણા પારસ નો માપવું પડે જો મિલ લેવ હું બે હું છું એ સંજીબા ગોડો ભલા મોણા સંજીબા ઓને જે તું મિલ લેવ તો મિલ ઓને ઓને કદી મકાઈ આલી છે અને ના જો પૈરા દે હું કીશું એ બાત ગો તો હું હસવાઈ ગયો તો હોવા જોઈએ પેલું ગોડો બત્તી કરે છે એ હમકાયું છે એ હમકાયું તો કરો હું એ શંભુબા એ હમકાયું છે એ અને હું સોય છીએ એ મકાઈ તો જવા દેવો અને બાબે મકાઈ છે બાબે હું સો છે આપણે થઈને જાવ થોડો અગાડી થઈએ हमको હોય તો કૂણો છે ઓ હરને અને મારા વાત તો હમણાં પેલા એમના બી થતા રહ્યા પાણી ના થાય પણ પાણી ના ગઈ ને તમે મોઈ છો હું મોય છે લે હું દબાવું વાય ના હું જિંદગીમાં પહેલી વાર ચોરી કરવા અલ્યા હે ડબલા મોણસ આઈ જાય ખબર પડે તો મોય પે ચાલ રે હા મકાઈ ખાવા જાતા મકાઈ યાર એને કે લઈ લે છે જુબા બનાવ લે જો હું તો કરી નો માપરું પર હે મારા તા થોડે તો લે જગ્યા પેલા હી ફુબા પડે છે લે ઓને લઈ લે મકાઈ ખાવા મગાઈ ગો કોઈ ના ખા ભાઈ જવા દો આમ જા હા ખાવ મકાઈ ખાવ મકાઈ હું આ તમે તો ધૂરી ઉડાવો છો હું તો થાકી ગયો સર જુબા ઉભા તો ઓય આ
આટલી ઉંમરે મકાઈ ખાજે ચોરી કરવા જઈએ મારે ઘઉં વટાવે તો વટાવે ભગવાનને પલાળવા પલાળી પેલા જે બૂમ પાડી છે ને એ બૂમ જોઈને હું આ તો પેલો ઘોડો એના લીધે આપણે માર ખાઈ ખાઈને છોડીઓ પડી જતો આપણે તો અને સોહી મકાઈ લઈને આવ્યો દેતો ને ભગવાન કરતો હતો પણ તો વોમેટ થાય એવું કરતો તો ઘોબડો અરે ઘણો સોરો હતો તે આ પેલા પાડો હે નહીં તમે ભાઈ નો શું હા હવારે કઈ જ નહીં દેખ પાછો એને ખબર નહીં એ મકાઈ જન્મ હતો પણ હું શું કહ્યું હવે તો થાકી ગયો એ તું બાજુ જ નહીં જાગા હું એ તો ઉભા રહું જુઓ તમે આવતા જ નહીં નાસ્તા ના જોજો વાતા એ જો મોટો હો એ આયા અરે એ સંજુબા બેહો કે કોઈ નહીં હેલ્પ ના તમને એવું લાગ્યું છે તમને કોકનો પડછાયો લાગ્યો છે કોણ કરો આ તો ઘઉં પાસે કે આટલા પધરા વાજો કોમ કરો તમારા ગચ કરી હવાય હું તો એકલો જ જિંદગીમાં કદી ચોરી કરવાના જો પકડાઈ ગયો તો હવારે ટ્રેક્ટર બાંધને મજૂર નહીં મળતો ડકો ગઈ મારે તો ઘઉં વઢે જ્યાં મારે તો વાઢવાના બાકી જા થોડો મકાઓ ખાવા લે રીહણો તેટલે અને આ થોથા જેવો છે રે અરે તમે મળી જા હો હું એકલો જઈને લઈ આવ્યો ને મકાઈ તો આવી જો હું બાળા ભાઈ એકલો જ જો ચંબુબા કરવું ના પડે તમારો હું કીધું એકલું જ જોતો તાણે પણ એ સોર મને બે બૈરામ ઢેપો મેલ્યો કે એટલે માર કને આય ને તમે પછી હું કીધું તમને લઈને જાઉં છું તમે લાઠા તમે માર ખોન હું એ માર તમે તો ગોડા હશો બળ્યા હેઠા વેં કીધું મોય હું વાડ દબાઈ રહ્યો મોહી મકાયો લઈ લ્યો તો એ કે ના લઈ લ્યો તમે જાવ હોય તો હું તો જિંદગીમાં કદી ચોરી નહીં કરી પણ હેઠા જેલાનો હું હેઠા હમણાં હાવઈ જાવ તો શંભુબા હા એ કાળું હી તું બાદ તા કે ભૂંડ હતું अब मान हो खबर कि तू बात है मोमो पड़ता है हाँ? ताने અમે बूंद तो कोई है होय नहीं मोमो पड़तो है મકાઈ ને ખવાય ચાલે આમાં તો સાથીને દમણ થાય ઊંચું હવે તો સાથી મન તો હાથ ચડે બરાબર નો ના, તો ના, પડે આયા શું લઈ જો એના પાકનું છે કે હું ના પાક ને એ સારું થોડા લઈ એ ગૌ વાટો આવે તો વાટે ને લાવા બજારમાં એ શાક લઈ લાઈન દે. કરી દે વાટાઈ દે અને હું શું કીધું આ ધંધો કડ્યો કડ્યો જિંદગીમાં છોડી તા મારા લીધા હું તો સોના મને એકલો જઈ લઈ આવ્યો છોડીને ધંધો ના કરાય નકા તો પાડકી માં મારા ભૂંડા બૈરા ફાડી નાખવા બૈરા બે ડે પોળે રમ રમ સોરાન લીધા આપણે માર આ જો અરે એ શું યાર મકાઈ શું કા કોઈ તો એ જોયું હોય તો ટોમેટો થઈ એમ ના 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 ગોબર આ ગોબર વેરો ડોકો કરતો ડોકો તો તો નાખ્યો બધો અરે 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 એક કામ કરીએ હા ના તો ઘર ભેગા થઈએ ઘેર જ જવું પડે ના ઉભા તો આ બધું ના ચાલે આ તો તમે તમાર ઘેર જો હું માર ઘેર જો હું કહી દો મમ્મી તું ભાઈ તમે કહી દો તમે તો પેલું ભૂંડ શું કહે શીકુડી નાખી છે ગુજ નાખ પેલું મકાઈ નાખી છે એમ કેમ કોણી વાર જો તમે તમાર ઘેર સારો આવજો અને ખાવું મકાઈ નહીં ખાવું છે તમારા વાદે રેવાતું હે મકાઈ ને ખાવા દે જે ખાતે બજારમાં લાઈન ખાઈ લે ના કચી કચી મકાઈ નહીં ખાવું તમારો હા ઓકે હા રે તમારા લીધે તો મારું પડો બંધ જો ખાતા તો મકાઈ હા હે ઢજીને મકાઈ કે લ્યો કે ના હું તો કદી જિંદગી છોડી નહીં કરતા શરીર નો શીયો થઈ ગયા છે મારા પાના લાલ કરાવે મારે માર ખાવાનું ઘડી જડી મકાયા કાજી પાછા મકાઈ લબડી રહ્યું છે તો કે ના ના અડું ખા લે કે ખા મકાયું ખા લે મકાયું ખાવું રો હેઠ હેઠ ઘેર છે મકાયા તો શાર આવ્યો ને ઉપરના દોડ્યામાં વાહન બે ઉપરનો ઢેપો ખાવો પડ્યો એમાં પતમો એ વધારાનો શું કરવાનું સંજભા ઓય તો બાક્યો શું થઈને આયા આ જો પિયા તો ભાઈ મકાઈની ઓર રાખો છો ના તાને આ મકા છોડી થઈ ગઈ ઓના કોઈ ખાવા જમ ચાલે મકાઈ હું કીધું તમે તો તા લમને લાગલ દેવું તો થોડી શેરમ છે હું હાલ પેલી મકાઈ માં આ નાખ દોત બતાવજો તમારો દોત બતાવજો આ હું ખાઈને આવ્યો ટુકડો બોલી વેચતા હતા છો સંજુબા મને તમારો પડે જ એમ શકતો મકા તમે જ ખાઈ ગયા બા હતા હું કદી મારી જિંદગીમાં છે ચોરી કરી નહીં અમાર મકાઈ લેવો હોય ને તો તમે હું લાવ આમ કરીને લઈ લ્યું પણ મારે તો આડો તો ખરા ઓને કોકદન ઘરો મંદા નહીં લાગતા ઓને આમ તું થાય જો ને થઈ જાય તમે ચોરી કરીને લઈ જાય મકા કેટલો ભાગ ગાળ્યો છે ખબર છે તમને એ મુદ્દે ખોરો તો જોજે પેલા મારા કદી હેઠ તમે હું રોજ ગણીને દઉં છું મકા આ જો આ મકાઈ આ જો આ એક જ મકાઈ છે આ એક જ મકાઈ છે આ તોડી કોણ લઈ ગયું તમે જ લઈ ગયા છો ઊંડ જોતી આવ્યો હે
કહી દો ના લેવાનું ના ના તમે તોડ લઈ યાર અરે હું તોડી લઈ જઉં તાણ યાર આમ ખાલી મારો ઓય મકઈ ને પહાડ આસપાસ ભાડ્યો ને ફોડી ગાલે આ ના દો કર ગરમી ના કરો હવે તો નહીં